बनासकांठामां गैस सिलिंडर ब्लास्टमां एकनुं मौत थयुं छे। धानेराना देठा गाममां बनाव बन्यो छे। लग्नमां रसोई बनावती वखते गैसनो बाटलो फाट्यो, गैस सिलिंडर फाटता एक व्यक्तिनुं मौत निपज्युं छे। तो पांच लोको दाज्या छे। पांच घायलो पैकी एक युवतीनी हालत गंभीर छे। तो घायलो धानेरानी खानगी होस्पिटलमां सारवार हेठळ छे। तो सूरत में रखड़ता श्वान नो आतंक यथावत जोवा मळी रह्यो छे। घर की बहार रमता बाळक पर श्वाने हुमलो कर्यो। सात वर्षीय बाळक ने श्वाने बचका भर्या छे। मांगरोळ तालुकाना कुवाड़ा गामनी आ घटना छे कि ज्यां लोको दौड़ी आवता बाळक नो आबाद बचाव थयो। तो सूरत में कड़ोदरा में ज्वेलर्स की शोरूम में चोरी थी। ज्वेलर्स नो शोरूम में फिल्मी ढबे चोरी की घटना बनी है। मात्र पांच मिनट में अजाण्या शख्सों चोरी करीने फरार थया। ज्वेलर्स में तोड़फोड़ करी चोरी की घटना ने अंजाम आप्यो। तो पोलीसे चोरों ने पकड़वा चक्रो गतिमान कर्या छे। तो कड़ोदरा में ज्वेलर्स शोरूम में चोरी कराई है। फिल्मी ढबे चोरी करीने आ तमाम चोरों जे छे ते फरार थया छे। ज्वेलर्स शोरूम में फिल्मी ढबे चोरी करी हती। तमाम जे तेना सीसीटीवी छे ते सामे आव्या छे। त्यारे पोलीसे सीसीटीवी ना आधारे तमाम जे चक्रो गतिमान कर्या छे अने तेओने पकड़वानी तजवीज हाथ धरी छे। तो सूरतना कड़ोदरा में आ घटना बनी हती। तो सूरत में वधु एक बार वालीओ माटे लालबत्ती समान किस्सो सामे आव्यो छे। शहरना कापोद्रा विस्तार में साइकल चलावतो बाळक स्टंट करवा जता गोथू मारी जाय छे, जेना लीधे तेने माथाना भागे गंभीर इजाओ पहोंचे छे। तो समग्र घटनाना सीसीटीवी फूटेज सामे आव्या छे, जेमां जोई शकाय छे कि रस्ता पर बाळक शांतिथी साइकल लईने जई रह्यो हतो, परंतु रस्ता पर स्पीड ब्रेकर आवता साइकल सवार बाळके साइकल ने एक टायर पर चलावानी कोशिश करी, परंतु बेलेंस न जळवाता बाळक जमीन पर ऊंधे माथे पटकायो हतो अने बाळकने गंभीर इजाओ पण पहोंची हती। तो आजूबाजूना लोकोए तत्कालिक बाळकने ऊभो करी सारवार अर्थे खसेड्यो हतो अने सारवार बाद हाल बाळकनी स्थिति सारी छे। जो कि आ समग्र घटना दरेक वालीओ माटे चेतवणी समान पण छे। એ સાયકલ ચલાવતો હતો એટલે બમ્પર આવ્યું એટલે એનું વ્હીલ નીકળી ગયું એટલે એના માથાના ભાગમાં મોઢાના ભાગમાં બધી ઈજા થઈ હતી એટલે ત્રણ દિવસ તેને હોસ્પિટલમાં દાખલ કરેલો હતો એટલે હવે સારું છે। અને આવી રીતના કોઈ બાળકો સાયકલ ચલાવે નહીં એ ધ્યાન રાખવું। દ્રશ્યમાં જોઈ શકાય છે તેમ નાનું બાળક આવી રીતે સ્ટન્ટ કરી રહ્યો હતો સાયકલ ઉપર, તે દરમિયાન તેને ઈજાઓ પહોંચી છે, ગંભીર ઈજાઓ પહોંચી છે, બમ્પર ખુદાવતા ઈજા થઈ હતી। तो राजकोटना सृष्टि रैयाणी हत्या केस में सजा नुं एलान थशे। जेतपुर सेशन्स कोर्ट आज दोषित ने सजा संभळावशे। तो जेतलसर गाम में बे वर्ष पहला सगीरा की हत्या थई हती। सातमी मार्चे कोर्टे आरोपी जयेश सरवैया ने दोषित ठराव्यो हतो। तो कोर्टे दोषित जयेश सरवैया की सजा संभळावे तेनी पर सौनी नजर छे। तो आ केस में स्पेशियल प्रोसिक्यूटर तरीके जेतपुरना सीनियर धाराशास्त्री जनकभाई पटेल की निमणूक थई हती। सरकारी वकीले दोषित जयेश ने आजीवन कैद अथवा फांसी की सजा की मांग करी थी। तो 16 मार्च 2021 रोज जेतरसर गाम में रहते आ जयेश सरवैया धोरण 11 में अभ्यास करती सृष्टि रैयाणी नामनी तरुणी ने एक तरफी प्रेम में पागल हो। 16 मार्च 2021 रोज युवके लग्न माटे पूछता तरुणी ना पाड़ी उश्केराई गये। आ जयेशे तरुणी ने प्रथम ढोर में मार्यो हतो। तो अंकित बात करा मरी साथ हमारा संवाददाता अंकित जोड़ाया है, वधु विगत मेळवे अंकित पासे थी। अंकित, सृष्टि रैयाणी नो जो केस हतो, हत्या नो केस हतो, एक व्यक्ति के जाने आवी रीते एक तरफी प्रेम नी अंदर आवीने छोकरी नी हत्या करी हती, ए मामले आज सेशन्स कोर्ट में चुकादो आवी शके छे, शुं छे वधु विगत? जी अंकित। चोक्कस दानवी, सौ प्रथम तो आपने हूँ मारी पाछळना जे दृश्यो छे ते बतावानो प्रयत्न करीश। जोई शकाय छे के सेशन्स कोर्टना दृश्यो छे के ज्यां थोड़ीक ज वारनी अंदर कही शकाय के बन्ने पक्षना जे वकील छे, सातोसाथ जे आरोपी छे, तेमज कही शकाय के जे मृतकनी दीकरीना जे पिता सहितना जे परिवारजनो छे तेओ हमणा सेशन्स कोर्ट जे आर आर चौधरी साहेबनी जे कोर्ट छे तेनी अंदर हाजर थशे ने त्यारबाद कही शकाय के जे सृष्टि रैयाणी हत्या केस के जे 16 मार्च 2021 रोज के जे जेतलसर गामनी अंदर सृष्टि रैयाणी नामनी जे धोरण 11 मां अभ्यास करनारी दीकरीने एक नहीं परंतु छरीना 34 જેટલા ઘા છે તે ઝીંકવામાં આવ્યા હતા। જયેશ ગિરધર સરવૈયા નામનો જે વ્યક્તિ હતો કે જેમને આ સૃષ્ટિ છે તેને 34 ઘા ઝીંક્યા હતા, જ્યારે કે તેનો ભાઈ જે હર્ષ રૈયાણી છે તેને છરીના 5 જેટલા ઘા છે તે ઝીંક્યા હતા।
જે તે સમયે આ જે હત્યા કેસ છે તે ખૂબ જ ચકચારી અને હાઈ પ્રોફાઇલ પણ બની ચૂક્યો હતો. ખાસ કરીને આની અંદર રાજકીય રંગ પણ છે તે જોવા મળ્યો હતો. જે તે સમયે કોંગ્રેસમાં રહેલા હાર્દિક પટેલ છે તે પણ જેતલસર ગામની મુલાકાતે આવ્યા હતા. સાથોસાથ જે તે સમયે ગુજરાતના કેબિનેટ મંત્રી રહેલા અને હાલના જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ તો ગૃહમંત્રીને પણ રજૂઆત કરી હતી. સાથોસાથ લોકોને પણ કહ્યું હતું કે મારી દીકરી સાથે આ પ્રકારનો બનાવ બન્યો હોય તે જ પ્રકારે આ કેસ છે તે ચાલશે. ને સાથોસાથ કહી શકાય કે ઉત્તર ગુજરાતની અંદર ઠેર ઠેર જે પટેલ સમાજના જે લોકો છે તેમના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. સાથોસાથ જે સૃષ્ટિ રિયાણી હત્યા કેસ છે તે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલેને આરોપીને કડકમાં કડક સજા થાય તે પ્રકારની માગણી પણ છે તે કરવામાં આવી હતી. બીજી તરફ અત્યાર સુધીની જે ઘટનાક્રમની વાત કરીએ, અત્યાર સુધીની જે ટ્રાયલની અંદર જે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર જે જનક પટેલ છે તેમના દ્વારા પણ કોર્ટની અંદર ટોટલ 51 જેટલા સાહેદો છે તેમની જુબાની છે તે નિવડાવવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે 51 પૈકી એક પણ સાહેદ છે તે હોસ્ટાઇલ નથી થયું. આ પણ ખૂબ એક મહત્વની વાત છે. સાથોસાથ પબ્લિક જે પ્રોસિક્યુટર છે તેમના દ્વારા ત્યાં સુધી પણ સાબિત કરવામાં આવ્યું છે. તબીબ જે છે તેમના દ્વારા પણ તેમને પણ સાહેદ બનાવવામાં આવી છે. તેમની પણ જુબાની છે તે લેવામાં આવી છે. સાથોસાથ ત્યાં સુધીની વાત પણ કરવામાં આવી છે કે જે સૃષ્ટિ રિયાણીને જે જયેશ ગિરધર સરવૈયા દ્વારા જે 34 ગાજી કુંવામાં આવ્યા હતા, આ જે સૃષ્ટિ રિયાણીના પિતા પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું. કાકા, શું કહેશો, કયા પ્રકારનો બનાવ બન્યો હતો ને આજે જ્યારે જજમેન્ટ આવવાનું છે, સજાનું એલાન થવાનું છે, તમારી કયા પ્રકારની લાગણી અને માગણી છે? અમારી તો એ પ્રકારે માગણી છે કે જે પ્રકારે જે તે સમયે બનાવ બન્યો હતો એટલો આમ ક્રૂર હતો કે પશુ પ્રત્યે પણ થોડી દયાભાવ રાખ્યા. આ આરોપીએ એ પણ દયા નથી દાખવી તો અમારી તો ફાંસીની સજા જ મળે, અમારી તો એ જ અપેક્ષા છે. અત્યાર સુધીમાં પણ અમે પણ જોયું છે, તમે પણ અનુભવ્યું હશે કે આરોપી જ્યારે જ્યારે કોર્ટમાં આવે છે ત્યારે તેના મુખ ઉપર ક્યારેય પણ એ ભાવ જોવા નથી મળતો કે તેને કોઈ અફસોસ હોય. આજે પણ તે આવ્યો, કોઈ જાતનો અફસોસ જોવા નથી મળ્યો. તમે શું કહેશો, જ્યારે કે બચાવ પક્ષના વકીલ એમ કહે છે કે આને ઓછામાં ઓછી સજા થાય, તમારું શું કહેવું છે? આરોપીને એ પ્રકારનું કાંઈ છે જ નહીં પહેલેથી અત્યાર સુધી, અને જ્યારે હત્યા કરી ત્યારે નહોતું ને અત્યારે પણ નથી. એટલે એ એવો ક્રૂર મગજનો માણસ છે કે એનું માનસિક એવું છે કે એને આકરામાં આકરી સજા મળે. જો એને સમાજમાં છૂટો મૂકવામાં આવે તો ઘણી મારી દીકરીની જે રીતે જીવે એવી ઘણી બેન દીકરીઓને આ નુકસાન કરતા છે. તો અમારી તો એક જ માં છે, ફાંસીની જ સજા મળે, અમે તો એ જ આશા રાખી. ચોક્કસ તો જોઈ શકાય છે કે હાલ અત્યારે તમામ લોકો છે તે અંદર છે તે જઈ રહ્યા છે, ને સાથોસાથ જે આ જે ભાઈ હતા તે મૃતક જે સૃષ્ટિ રિયાણી છે તેમના પિતા હતા ને, જેઓ આ સમગ્ર કેસની અંદર ફરિયાદી પણ બન્યા છે. અને તમામનું એક જ વાત કેવી છે કે આ મામલે જે આરોપી છે તેમને ફાંસીની જ સજા મળવી જોઈએ ને ફાંસીથી નીચેની કોઈ પણ સજા છે તે મળવી ન જોઈએ. જે દાનવી ચોક્કસ તે અંકે જોડે સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સૃષ્ટિ રૈયાણીનો હત્યા કેસ કે જેની અંદર ચુકાદો એક પ્રકારે આવ્યો કે જ્યાં સજા જે છે તે વ્યક્તિને મળવાની છે, તે આરોપી છે તેવું પુરવાર થયું છે. તો હવે આ જે ચુકાદો આવી શકે છે કે તેને કઈ પ્રકારની સજા થશે. બુલેટિનમાં આ સમય છે એક વિરામનો, આપજો તને હું ન્યૂઝ 18 ગુજરાતી.